શ્રીમદ રાજચંદ્ર વચનામૃત પત્રાંક 124। આગલા વર્ષે પણ મેં આત્માર્પિત દીક્ષા વખતે આ જ પત્ર લીધો હતો અને જ્યારે જ્યારે તમે કોઈનો પણ જન્મ મહોત્સવ ઉજવશો ત્યારે ત્યારે હું આ જ પત્ર લઈશ। અપૂર્વજી આવીને કહી ગયા કે 45 મિનિટ તમે લઈ શકશો, પણ મને લાગે છે જ્યારે વૈરાગ્ય અને ત્યાગની વાત કરવાની હોય ને 30 મિનિટમાં પૂરું થઈ શકે। દીક્ષાર્થીઓ વસ્ત્ર પરિવર્તન કરવા ગયા છે, એ લોકો આવશે ત્યાં સુધી લઈશ। પત્રાંક 124 વવાણિયા બંદર 1946। જણમ જનમ દિશમ ઈચ્છઈ તણમ તણમ દિશમ અપ્પડી બધે। જે જે દિશા ભણી જવું ઈચ્છે તે તે દિશા જેને અપ્રતિબદ્ધ અર્થાત ખુલ્લી છે, રોકી શકાતી નથી। આવી દશાનો અભ્યાસ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી ત્યાગની ઉત્પત્તિ થવી કેમ સંભવે? પૌદ્ગલિક રચનાએ આત્માને સ્તંભિત કરવો ઉચિત નથી। વી રાયચંદના યથા યોગ્ય। સત્સંગ કરીએ છીએ, સ્વાધ્યાય કરીએ છીએ, અને જ્યારે સ્વાધ્યાય કે સત્સંગ કરતા હોઈએ ત્યારે રસપૂર્વક કરીએ છીએ, રુચિપૂર્વક કરીએ છીએ, એમાં ડૂબી પણ જઈએ છીએ, પરંતુ પાછો મોહ કેમ નડે છે? પ્રસંગે પાછા કેમ ચૂકી જઈએ છીએ? એનો જવાબ આપતા સત્પુરુષો કહે છે કે જેમ તમે કોઈ બગીચામાં ફરવા જાઓ અને બગીચામાં હોવ ત્યાં સુધી તમે સુગંધથી અત્યંત પ્રભાવિત હો, સુગંધમય બની જાય તમારું ચિત્ત, અને તેથી થોડી ક્ષણો માટે સંસારને ભૂલી પણ જાઓ। એવું જ કંઈક બને છે સત્સંગમાં રસપૂર્વક રુચિપૂર્વક આવીએ, થોડી ક્ષણો માટે તમને બધું ફીકું લાગે છે, તુચ્છ લાગે છે, ક્ષણિક લાગે છે, આ જ કરવા જેવું લાગે છે, પણ એ સત્સંગનો પ્રભાવ છે। બગીચામાંથી બહાર નીકળતા જેમ ધીમે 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 એ સુગંધ અને સુગંધનું સ્મરણ બંને વિસ્મૃત થાય છે, તેમ સમજવામાં આવ્યા છતાં માન્યતામાં બદલાવ ન આવવાના કારણે સંગની અસર અને મોહ પ્રબળ બની જાય છે। 3 દિવસ કેટલો ભવ્ય ઉત્સવ હતો, 5 દિવસ પંચાનિકા મહોત્સવ થઈ ગયો। ભોજન કર્યા બાદ તમે નીકળશો, કોઈક અભિષેકની વાત કરશે, કોઈક પેલી વાત કરશે, 10-10 મિનિટે તમને તમારા ભાવ બદલતા અનુભવશો। પહેલી ચાની દુકાન આવશે એટલે તમારો ભાવ બદલાશે, પછી ફૂડ હબ આવશે એટલે તમારો ભાવ બદલાશે। કોઈ વાર તો એવું બને કે મુંબઈ પહોંચ્યા પછી તમને લાગે કે આપને મહોત્સવમાં ગયા જ નથી। આવું કેમ બને છે? કારણ કે અભિપ્રાયમાં ફેર આવ્યો નથી, માન્યતા બદલાઈ નથી, શ્રદ્ધા બદલાઈ નથી। આ તો ગુજરાતી ભાષા તમને આવડે છે, તેથી તમે સત્સંગમાંથી બહાર નીકળીને કહો છો
કે બધું સરસ રીતે સમજાયું. જ્ઞાની કે છે ત્યારે જ બોલજો સમજાયું જ્યારે તમારી માન્યતા બદલાઈ હોય, જ્યારે તમારી જીવન શૈલી બદલાઈ હોય. પેલું પિરિયોડિકલ, અને એની સાથે એક બીજો શબ્દ જોડું છું, રેગ્યુલર ડાયટિંગ ઘણા કરી શકે. થોડા થોડા મહિના થાય એટલે કે બહુ વધી ગયું છે, અને પછી બેંગ્લોર જાય, લોનાવલા જાય, જિંદાલમાં જાય, કોઈ એવા હેલ્થ રિસોર્ટમાં જાય, 15-20 દિવસ સખત મહેનત કરે, ફ્રૂટ પર રહે, નાળિયેર પાણી પર રહે, અને ખરેખર 10-15 કિલો ઘટાડે, પાછો જીવન વ્યવહારમાં આવે. હેલ્થ કોન્શિયસ હતો એટલે ગયો, પણ હજી જીવન શૈલીમાં ફેરફાર કરતો નથી, એટલે 6 મહિનામાં પાછું ડાયટિંગનો એક કોર્સ, ક્રેશ કોર્સ કરવો પડે. આવું જ બને છે. સત્સંગ કરીને પાછી જીવન શૈલી આપણે બદલતા નથી. થોડા ટાઈમમાં એમ લાગે કે ભાવ બહુ ઉતરી ગયા છે, પાછો સત્સંગ કરવો છે. પરંતુ સત્સંગથી જો માન્યતામાં પરિવર્તન આવે તો એ તમારી લાઈફસ્ટાઈલ બની જાય, એ તમારી જીવન શૈલી બની જાય, એ તમારી જીવન દ્રષ્ટિ બની જાય. અને આ આત્માર્પિત દીક્ષા એટલે બીજું કાંઈ નથી. જેવી માને મારી વૃત્તિ રાખવી છે એવું જ મારું બાહ્ય આયોજન હો, કે હું બહાર જાઉં તો પણ વસ્ત્ર તરફ જોઉં તો પણ વૈરાગ્ય તરફ ખેંચાઉં, બહાર જાઉં તો બી ધ્યાન તરફ ખેંચાઉં. બીજું કોઈ મોટું પરિવર્તન નથી, પણ અંતરમાં જે વૈરાગ્ય છે એને ત્યાગથી એવો સિક્યોર કર્યો છે કે બહિર જાય તો બી અંતર જ ખેંચાય. આ છે ભાઈ. 2 શૈલી છે, જીવન જીવવાની 2 શૈલી છે. એક સંસારીની શૈલી, એક સંન્યસ્તની શૈલી. As Shraddha said, I can't leave the world. When you say you are leaving the world, you are still on this planet Earth, in this universe. Utmost you can do is leave the attachment towards the world. એટલે 2 શૈલી કહું છું, રહેશે આ જ જગતમાં. ખાસે હાથથી જ. આંખ જોવાનું જ કામ કરશે, નાક સૂંઘવાનું જ કામ કરશે, કાન સાંભળવાનું જ કામ કરશે, તો બદલાયું શું? તો કે જીવન જીવવાની શૈલી 2 પ્રકારની છે. એક સંસારીની શૈલી, એક સંન્યસ્તની શૈલી, સંન્યાસની શૈલી. સંસારીની શૈલી છે અહમ, મમ, કર્તૃત્વ, ભોક્તૃત્વ પરમાં જ. સિમ્પલ કહું તો સુખ, શાંતિ, સલામતી, સ્થિરતા, એ માટે બહાર પ્રયત્ન કરવા. અને જ્ઞાનેન્દ્રિય, કર્મેન્દ્રિય બહારમાં કાર્ય કરતા હોવા છતાં સુખ, શાંતિ, સલામતી માટે ભીતર કંઈક થાય. આ છે સંન્યાસની શૈલી. બહુ વિસ્તાર નથી કરવો, બહુ સ્પષ્ટ છે. તમને અહમભાવ શેમાં થાય છે? શરીરમાં. તો આ છે સંસારીની શૈલી. સંન્યાસની શૈલી છે કે આત્મામાં અહમભાવ. કાં તો સોહમ, કાં તો દાસોહમ. એવી ભૂમિકા ન હોય આત્મભાવનાની, તો દાસ દાસ હું દાસ છું, એમ દાસ, હું દાસ છું, દાસોહમ. દાસોહમ કરતા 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 દા નીકળી જાય, શું રે? સોહમ. આ જીવન શૈલી છે. અહમ બુદ્ધિ ક્યાં, મમ બુદ્ધિ ક્યાં, કર્તૃત્વ બુદ્ધિ ક્યાં, ભોક્તૃત્વ બુદ્ધિ ક્યાં. અર્થાત સુખ, શાંતિ, સલામતી માટે, ફ્રેશ થવા માટે, આનંદિત થવા માટે, જોયફુલ થવા માટે એની શોધ કઈ દિશામાં છે, એ 2 શૈલીનો ભેદ છે. નશામાં તો આપણે બધું ઘણું કરી લઈએ અને તે વખતે આપણે સાચું જ લાગે.
એક ઉંદર પાછળ એક બિલાડી ભાગતી હતી. બિલાડીના સ્ટેપ્સ તો બહુ જોરદાર ચાલતા હતા અને ઉંદર તો ફટાફટ ભાગતું હતું. ત્યાં એક દારૂનો ગ્લાસ હતો. તો પેલો ઉંદર દારૂના ગ્લાસ પર ચડીને દારૂના ગ્લાસની અંદર પડી ગયો. બિલાડીને કશે ઉંદર દેખાયો નહીં. બહુ શોધ્યું, આજુબાજુ જોયું, એને ઉંદરને ગ્લાસમાં પડતા જોયો નહીં હોય. આજુબાજુ શોધે છે, કાંઈ મળતું નથી, એટલે મૂંઝાયેલી છે બિલાડી. અને ત્યાં બાજુ પર બેઠી છે. થોડા ટાઈમની અંદર પેલો ઉંદર ગ્લાસમાંથી નીકળ્યો અને બિલાડી માટે જેમ તેમ બોલવા લાગ્યો. હાથ તો અડાડીને જુઓ મને. નશામાં તો થોડો દારૂ પી ગયો હતો અને નશામાં એને એમ લાગે હું પહેલવાન થઈ ગયો. પૈસાના નશામાં, વયના નશામાં, સત્તાના નશામાં, પ્રતિષ્ઠાના નશામાં એકદમ બલવાન થઈ ગયો એવું ભાસે. એક ઉદય આવશે ને મોનો, એટલે તું કેટલો ગ્રેટ છે તને ખબર પડી જશે. તે તો ડેન્ટિસ્ટ પાસે આમ બહુ મજા નહીં, કારણ કે એના મશીનનો અવાજ આ મશીન કરતા બી ભયાનક છે. આ તો હજી સુધિંગ છે, રિધમિક છે, પણ એની જો પેલું કર કર કરીને આવે અવાજથી જ આપણે ઇરિટેટ થઈ જાય એવા. બહુ ડરતો હતો ડેન્ટલ ચેર ઉપર બેસવા માટે. ડૉક્ટરને થયું કે આ રીતે કેવી રીતે ચાલશે, આટલો ડરેલો છે, મને હાથ પણ અડાડવા દેતો નથી. કે એને થોડી વિસ્કી આપું એટલે જરા હોશ ખોઈ બેસે ને તો હું થોડું કામ કરી શકું. એટલે એને વિસ્કી થોડી આપી. થોડા ટાઈમમાં નશો ચડ્યો. પછી જ્યારે ડેન્ટિસ્ટ એની પાસે ગયો એના દાંતનું કામ કરવા માટે, એટલે પેલો કહે છે નશાવાલો, હાથ તો અડાડીને જુઓ, તમારા દાંત તોડીને હાથમાં આપી દઈશ. મારું કહેવું એટલું છે કે નશામાં તમને બધું જ સત્ય ભાસે છે અને હું બરાબર જ વિચારું છું, બરાબર જ કરું છું, હું સુખી છું, હું સલામત છું. આવું નશામાં, અહમ મમના નશામાં, લક્ષ્મી અધિકાર પરિવારના નશામાં બધું જ સિક્યોરિટી લાગે, સુખરૂપ લાગે, શાતાશીલિયું લાગે. પણ જ્ઞાનીઓ સત્ય તરફ આપણે સંકેત કરે છે. મૃત્યુ અનિવાર્ય છે. તારી પાસે જે છે તે તું મૃત્યુની પાર લઈ જઈ શકવાનો છે. એ જ તારું, એ જ સત્ય. જો બધું અહીંયા મૂકી જવાનો હોય તો મૃત્યુ વખતે તું દુઃખી, અસલામત, અશાંત, ભયભીત રહેવાનો. મૃત્યુની કસોટી ઉપર તું સેટલડ છે કે નહીં એ પ્રશ્ન પૂછી અને જવાબ માંગ પોતાથી, શીઘ્ર માંગ. સંન્યાસ એટલે બીજું કંઈ નહીં, સ્વેચ્છાએ સ્વીકારેલું મૃત્યુ. નનામી ઉપર તો ચડીને બહુ જ લોકો સ્મશાન જાય છે. જે ઉત્સાહપૂર્વક ચાલતો ચાલતો જાય એના મૃત્યુ તરફ, એને કહેવાય સંન્યાસી. અહમ મમ, આ ભૌતિક આઈડેન્ટિટી, આ પરનું આધારપણું અવલંબન લેવું, આ કોઈનું કે કોઈને મિસ કરવું, આ બધું છોડીને નીકળું છું આજ. અરે તમે જન્મ્યા ત્યારથી જ અનબેલેબલ વોરંટ નીકળી ચૂક્યું હતું. મૃત્યુ આ વોરંટ લઈને તમને શોધતું હતું. હજી તમે મળ્યા નહોતા એટલે તમને મૃત્યુ નીપજ્યું નથી. એક દિવસ રસ્તામાં મળી જશે ને ત્યારે ને ત્યારે ધરપકડ થવાની. ત્યારે ને ત્યારે તે જ ક્ષણે બધું છોડીને તમારે નીકળવું જ પડશે. તમે ભયભીત હો કે નિર્ભય હો, તમારે નીકળવું પડશે. જો ત્યારે છોડવાનું છે તો આજે કેમ નહીં?
સ્વેચ્છાએ કેમ નહીં, પરાધીનપણે પણ જો છોડવાનું છે, કોઈ છીનવાનું જ હોય તો આજે ઉત્સાહથી જ બધું કેમ ના કાઢી દેવું? જો આ સાથે ના આવવાનું હોય, જો આમાં સુખનો સ્વભાવ નથી, તો હવે આ વલગના કેમ? આ છે સંન્યાસ. જે ભેદ છે તે બે શૈલીનો છે. કપડાં તો એ લોકો પણ પહેરશે અને ભોજન તો એ લોકો પણ કરશે, એન્ટરટેનમેન્ટ તો એ લોકોનું પણ હશે, પણ એન્ટરટેનમેન્ટનો પ્રકાર ભજન હશે. ખુશ થવું છે, આનંદિત થવું છે, ફ્રેશ થવું છે, વિશ્રામ કરવો છે. જો તમને એવું લાગતું હોય ને બહેનો કે આજે બપોરના હવે કોઈ પ્રોગ્રામ નથી તો હવે સરખી રીતે આરામ કરીશું, તો આજે સવારના જ મને મૌલિકજીએ કહી દીધું કે સાહેબ અત્યારથી જીવન ખોખલું લાગવા માંડે છે, કારણ કે આજે ભાઈને કોઈ અનાઉન્સમેન્ટ કરવાની નહોતી કે બપોરના 1 વાગે જ નવી સેવા આપી દેજો. જેવો સત્સંગ પૂરું થાય કે નવી સેવા આપી દેજો. આરામ કરવો છે તો બીજી સેવા લઈ લો. દિવસ રાત જે કરુણા કરે એ જો આરામ કરવા જાય તો આપણું શું થાય? દિવસ રાત સેવા કરીએ તો પણ કાંઈ નથી કર્યું, કાંઈ નથી કર્યું. એ અનંતા ઉપકારને ખાલી લક્ષમાં રાખો ને, એ જ ક્ષણે શરીર ભૂલાઈ જશે. આહાર, નિદ્રા બધું ભૂલાઈ જશે. આ આપણું ઓડિયો વિડિયો હું 7મી ઓક્ટોબર અમદાવાદથી પાછો ફર્યો, 7મી ઓક્ટોબરે, ત્યારે એ લોકો આવ્યા કે આપણે આવું 3D શો કંઈ કરવું છે. એટલે મેં કીધું શું છે, મને તો ખબર બી નહીં. 7મી ઓક્ટોબર સુધી આવું બધું ખબર બી નહીં. જે 6 મિનિટ તમે નિહાળ્યું, 6 મિનિટનું હતું, 6 સાડા 6 મિનિટનું હતું. મને તો કાંઈ ખબર નહીં. મેં કીધું શું છે, શું છે, કેટલા લાગશે, આ બધા મારા જે જનરલ ક્વેશ્ચન્સ હોય મને સમજાવ્યું. 50 લાખનું બજેટ કીધું, મેં ના પાડી દીધી. મેં કીધું એના કરતાં હું 5 મિનિટ સત્સંગ વધારે ઠોસવાળો કરીશ, વજનદાર સત્સંગ કરીશ તો બધાને પ્રત્યક્ષ જ ભાસશે. મારે આટલા પૈસા અહીંયા ખર્ચું એના કરતાં હોસ્પિટલમાં વાપરું. એટલે 8મી ઓક્ટોબરે પાછા ભગાવી દીધા. પછી ઓડિયો વિડિયો ને મને લાગે નેમીજી ને રમનજી કે ખબર નહીં એ લોકોનું કટકટ ચાલતી હશે. પાછા 5 દિવસ રહીને આવ્યા કે એક વ્યક્તિ મળી ગયો જે 5 લાખમાં કરશે. એટલે હું વિચારવા લાગ્યો તો નેમીજી કે બાપા હવે 5 લાખમાં શું વિચારો છો? છેલ્લે મેં હા પાડી. જે પ્રોફેશનલ ટીમે મેપિંગ કરવાનું હતું મૂર્તિ ઉપર, એ તો આવીને એનું કામ બરાબર કરી ગઈ. પછી એ લોકોએ જે આખું પ્રોગ્રામ બનાવવાનું હતું, પણ એમની માતા હોસ્પિટલાઇઝ થઈ ગયા તો હી કુડ નોટ ગીવ ટાઈમ. આપની ટીમ 10 જ દિવસમાં શીખી, ઇન 10 days શીખી, દિવસ રાતના ઉજાગરા કરી અને ગઈકાલે પ્રસ્તુતિ કરી. હવે તમે જેટલી વાર અભયભાઈ કરવું હોય ને મફતમાં થશે. પ્રોજેક્ટર ખાલી ભાડા પર લેવાનું, એ બી જો તમે લઈ આપો તો એ બી બધું મફત. 10 દિવસમાં રાતના 11 સાડા 11 તો મને જોવા બોલાવે કોન્ફરન્સ રૂમમાં, અડધી મિનિટનું બતાવે. અને એમ કરતા કરતા હજી તો હાથ ઊંચો કરીને આશીર્વાદ આપવાનું પણ એ લોકો કરી શકે એમ હતા, જો 4-5 દિવસ વધારે હોત તો. આ આઈડિયા જ બધી 6મી ઓક્ટોબરે 7મી ઓક્ટોબરે ભગવાને ભરી. મને લાગે છે આપના ઈશ્વરને ઉજાગરા કરાવવા જ છે.
એમાં જ આપની ભક્તિની શુદ્ધિ અને વૃદ્ધિ થાય છે. કારણ કે જો લાસ્ટ નવેમ્બરમાં નક્કી થયું હોત ને તો વચમાં ઘણો પ્રમાદ આવતો. Not even 1 month when the thought entered. એટલે ફૂલ ફોકસ યુગ પુરુષ, યુગ પુરુષ, યુગ પુરુષ, યુગ પુરુષ. મને લાગે કોઈ ખવડાવતું હશે તો તમે ખાતા હશો, બાકી કામ જ કરતા રહેતા હશો. આ શક્તિ તમે ક્યાંથી લાવ્યા? આ ભક્તિ તમે ક્યાંથી લાવ્યા? તો કે એક વાત માન્યતામાં ઉતરી છે કે આ જન્મ કંઈક અપૂર્વ કરવા માટે છે. બસ નિમિત્ત અપેક્ષાએ કહો તો ગુરુ દ્વારા જ આ ભક્તિ ભરાય છે. ઉપાદાનની અપેક્ષાએ બોલો તો આ એક નિર્ણયના કારણે આટલી શક્તિ પ્રગટે છે. જીવન શૈલી સંન્યાસ એક નવો પ્રયોગ છે. તમે એને બહુ ભયંકર વ્યાખ્યાઓ નહીં આપી દો. સંન્યાસ ન્યૂ એક્સપેરિમેન્ટ. લગ્ન કરવા, આ કરવું, તે કરવું, અને મેકઅપ ચેટક કરીને પ્રોગ્રામો બનાવતા જ જવાનું ને દરેક પ્રોગ્રામ પછી કહેવાનું થાકી ગયા, થાકી ગયા. તમે લગ્ન પ્રસંગ હોય કે કાંઈ હોય તો બી થાકી ગયા કહેશો. આ લોકો કહેતા નથી. દિવસોના ઉજાગરા પછી થાકી ગયા. હજી તો આજે બપોરના પણ બધા સેન્ટ્રલ લીડર્સની મીટિંગ હતી. મેં રાતના 1 વાગે કેન્સલ કરાવી. મેં કીધું આ મહોત્સવે એવો હાય અને હેંગઓવર શું કહેવાય, હાય એટલા હાઈ પર મૂકી દીધા છે કે નાઉ આઈ ડોન્ટ વોન્ટ એની એડમિનિસ્ટ્રેટિવ વિકલ્પ ઇન યુ. ગો વિથ ધીસ હાય. રાતના 1:15 વાગે મેસેજ કરાવીને કેન્સલ કરાવી મીટિંગ. તો તમે તો સંસારના પ્રોગ્રામો તમારી ઈચ્છાના, તમારું મેકઅપ, તમારું ડ્રેસ, તમારો પ્રોગ્રામ, તોય થાકી જાઓ છો ને પ્રભુની સેવામાં આ લોકો દિવસ રાત કરે, થાકતા. આ એક નવો પ્રયોગ છે સંન્યાસ. મસ્ટ ટ્રાય. બહુ મહેનત કરી મૃગજલમાંથી જલ કાઢવાની. જલ દેખાતું હતું, જલ હતું નહીં ભલે, જલ ભાસતું હતું. ખૂબ મહેનત કરી, ન મળ્યું. બીજી વાર આવું પ્રસંગ બન્યો, બીજી વાર પણ ના મળ્યું. સંબંધોમાં, ધનમાં, ભોગવિલાસમાં કશે સ્થિર સુખ ન મળ્યું, શુદ્ધ સુખ ન મળ્યું, ઇન્ડિપેન્ડન્ટ સુખ ન મળ્યું. હવે આ પ્રયોગ કરી જુઓ, પોતામાં ડૂબકી મારવા. એટલે પ્રયોગ છે અને એમાં કંઈ બહુ ખાસ રિસ્ક પણ નથી. BA માં મેં જ્યારે પોલિટિકલ સાયન્સ લીધેલું તો આઈ હેડ ટુ સ્ટડી લોટ અબાઉટ કમ્યુનિઝમ ઓલ્સો. તો કાર્લ માર્ક્સનું કોમ્યુનિસ્ટ મેનિફેસ્ટો એ પુસ્તકનું અંગ્રેજી ટ્રાન્સલેશનનો અભ્યાસ અમારે કરવાનો. આખી દુનિયાના મજૂરો માટે એક વચન ઉચ્ચારે છે કાર્લ માર્ક્સ. હે મજૂરો, ક્રાંતિ કરો. આ દુઃખ ફાવી ગયું છે એવું વલણ નહીં રાખો, ક્રાંતિ કરો. અને ગભરાવ નહીં. તમારી પાસે ગુમાવવા માટે કાંઈ છે જ નહીં સિવાય કે બંધન, બેડીઓ, ચેન્સ. તમે ગુમાવીને વધુમાં વધુ શું ગુમાવશો? તો કે જે બંધનમાં છો એ બંધન ગુમાવશો. બીજું તમારી પાસે છે જ નહીં. ન ઘર છે, ન ખાવાનું છે, કશું તો છે નહીં. પૈસા નથી, કશું તો છે નહીં. તમે ડરો છો કેમ ક્રાંતિ કરવા? અને આટલો સુંદર સુવિચાર તમને મળ્યો, તમને વૈરાગ્ય જાગ્યો, તો એનો અમલ કરવામાં શું કામ ડરો છો? ગુમાવીને શું ગુમાવશો? સંસાર અને સંસાર ભાવ છોડતા તમે શું ગુમાવશો એ તો કહો. વિલંબ ન કરો. માર્ક ટ્વેને એમના સંસ્મરણમાં એક વાત લખી છે. માર્ક ટ્વેન કે એક રવિવારે હું ચર્ચમાં ગયો અને જે પ્રેયર મીટિંગ હતી એમાં થોડું વ્યાખ્યાન હોય, 30 મિનિટનું 45 મિનિટનું વ્યાખ્યાન હોય, પછી અમુક હિમ્સ ગવાય અને અમુક આખો સવારના 10 થી 12, 12:30 કાર્યક્રમ. તો કે જ્યારે વ્યાખ્યાન શરૂ થયું, થોડા ટાઈમમાં મારા ભાવમાં એટલો બધો ઉલ્લાસ આવ્યો
કે મેં નક્કી કર્યું કે પ્રોગ્રામના અંતે થાળી ફેરવવાનો એ ચર્ચમાં રિવાજ હતો કે ફોર ધ મેન્ટેનન્સ ઓફ ધ ચર્ચ તમને જે કાંઈ પણ આપવું હોય તો તમે થાળીમાં મૂકી શકો, આપણે જેમ ભંડાર કહીએ તેમ. તો કે ચાલુ સત્સંગે મને એવો ભાવ થયો કે આજે મારે $100 થાળીમાં મૂકવા છે. થોડો ટાઈમ થયો, જેમ કે ગઈકાલે 6:30 વાગે તમે જુદી ભાવ દશામાં, 7:30 વાગે જુદી ભાવ દશામાં, 8:30 વાગે જુદી ભાવ દશામાં, 9:30 વાગે જુદી ભાવ દશામાં, 10:30 વાગે જુદી ભાવ દશામાં, 11:20 જુદી ભાવ દશા. સ્થિર, આટલું સુંદર વાતાવરણમાં બી સ્થિર ના રહીશ. કોઈ વાર ઉલ્લાસ વધતો ગયો હોય અને કોઈ વાર શરીરના થાકના કારણે ઘટે વધે ઘટે વધે. એવું જ બન્યું માર્ક ટ્વેન સાથે. થોડું લાંબુ ચાલ્યો પ્રોગ્રામ તો એને થયું $100 તો બહુ થઈ ગયા, 50 નાખું તો બી ચાલે. જો ભાવ કેવા પડતા જાય છે. એટલે ગીર્તિ વૃત્તિ સ્થિર રાખનાર તારા વચનામૃત મુદ્રા અને સત્સમાગમ. પછી મારે ડરવાની શું જરૂર? તારા આધારે મેં આ કદમ લીધું છે તો હું લઈશ તારો આધાર. જ્યારે જ્યારે મારા ભાવમાં મંદતા આવશે, મુદ્રા વચનામૃત સત્સમાગમનો આધાર લઈશ. એમ કે છે માર્ક ટ્વેન કે થોડો સમય ગયો અને મને થયું $10 બસ. પછી પ્રોગ્રામ પૂરો થયો ને થાળી આવતી હતી. થાળી આવતા આવતા નિકટ આવી ત્યાં સુધી તો થયું $1 બસ છે. દર વખતે $1 નાખું તો આજે 100 કરવાની શું જરૂર હતી? અને જ્યારે થાળી એમની પાસે આવી તો એમને $1 થાળીમાં નાખ્યા અને નાખતા સાથે જોયું કે ઘણા લોકોએ ઘણો પૈસા નાખ્યા છે. એમ કરીને 50 સેન્ટ પાછા લઈ લીધા કે બસ મારી ભાવના 50 સેન્ટની છે. એટલે કે સારો વિચાર આવે તો તરત અમલ કરી દેજો, વિલંબ નહીં કરતા. આજે ભાવ થયો તો ગઈકાલે એક 12:40 એક જણાએ ઈમેલ કર્યો. ફોર્ચ્યુનેટલી આઈ વોઝ ચેકિંગ. તો કે મારે બ્રહ્મચર્ય દીક્ષા લેવાનો બહુ ભાવ થયો છે. મેં તો લઈ લો. હું એમ કહીશ કે નેક્સ્ટ કાર્તિક પૂર્ણિમા એટલી વારમાં એને બીજા પુનઃ લગ્ન બી કરી નાખે. આ ભાવની સ્થિતિ એટલી વિચિત્ર છે. એટલે સુવિચાર જાગ્યો તો તરત એનો અમલ કરી દેજો. કુવિચારમાં કરીએ જ છે ને, તો સુવિચારનો અમલ કર્યો તો એમાં ગુમાવવાનું શું છે? પહેલામાં તો માત્ર ગુમાવવાનું છે. આમાં ઓપ્શન તો છે ને. રિસ્ક ભલે હોય પણ કમાવાની પણ સંભાવના છે ને, કમાણીની. ભાઈ બનશે જ્યારે આવો કોઈ આત્માર્પિત દીક્ષાનો વૈરાગ્ય જાગશે, તમે ઘરમાં વાત કરશો. હવે આ બધા પાંચેવના મા બાપ તો એવા હતા કે સપોર્ટ કરતા હતા કે આ જ માર્ગ સાચો છે, અમે ન જઈ શક્યા, તારી તૈયારી હોય તો અવશ્ય. એટલે હું જે કહેવા જાઉં છું તે એ લોકોને તો બિલકુલ લાગુ પડતો નથી. પણ સામાન્યપણે કોકને જરાક વૈરાગ્ય જાગે અને વૈરાગ્યને ત્યાગમાં બદલવાનું એને મન થાય, એટલે પહેલો પ્રોબ્લેમ સ્વજનો તરફથી જ આવશે, મિત્રો તરફથી જ આવશે. અને જાત જાતના અરે પહેલા તો મારો પ્રશ્ન છે, સ્વજન કોણ, મિત્ર કોણ? ચલો સ્વજન છોડો, એની વ્યાખ્યા છોડો. તારો સાચો મિત્ર કોણ? જે તારું હિત ઈચ્છે, જે તારું સુખ ઈચ્છે, જે તને તારું જીવન તારું જ છે એવી સ્વતંત્રતા આપે. તારું જીવન તારું જ છે, તારા જીવનનું શું કરવું એ તારે જ નક્કી કરવાનું. કોક વાર અમને કંઈક સજેશન આપવા જેવું લાગે તો સજેશન આપીએ. હવે કોઈનો છોકરો કોઈ બીજી જ્ઞાતિમાં પરંતો હોય, કોઈના પ્રેમમાં હોય તો વડીલો 1-2 વાર સૂચન કરે, પછી તો કે તારું જીવન તારું છે અને તારું સુખ જો એમાં હોય તો મને એમ કરીને. તો સાચો સ્વજન કોણ? જે તારું હિત ઈચ્છે, સુખ ઈચ્છે અને તને જીવન જીવવાની સ્વતંત્રતા આપે, ફ્રીડમ. એ જ તો સાચા સ્વજન છે. અને જો તમને એમ થાય કે મારે તો દીક્ષા લેવી જ છે પણ હવે એ લોકો દુઃખી બહુ થાય છે અને કોઈના દુઃખ જોઈને આપણે કરુણા કરવી જોઈએ કે નહીં? ધર્મ શું કહે છે?
કોઈ દુઃખી હોય, માતા કે કોઈ પણ દુઃખી હોય તો દુઃખીની કરુણા કરવા માટે એનું પછી કોણ? એનો હમણાં પણ તું છે જ નહીં. હા, તું છે જ નહીં. હું પૂછું છું તો એ તારા માતા પ્રમાણે જ કપડાં પહેરે છે તું, કે તારા મન પ્રમાણે? તારી માતાએ કીધું કે હવે શિયાળો આવ્યો, ગુંદર પાક ખા, સાલમ પાક ખા, તું ખાય છે? ગુસ્સો આવે તારે તું કહી દે ને કે મમ્મી પ્લીઝ બોલ નહીં. આવા બધી વખતે કરુણા યાદ નથી આવતી કે મારી માને ઈચ્છે છે કે હું નાગો જ ફરું તો લાવ હું નાગો જ ફરું. નહીં, ત્યારે કરુણા નથી આવતી કે મારું જીવન છે, હું મારી મરજી પ્રમાણે. હું ઉપકારો ઓલવવાની વાત નથી કરતો, એમની ચિંતાની અવશ્ય ચિંતા કરવી, પણ તારો વૈરાગ્યનો નિર્ણય નહીં બદલવો, એમ કહું છું. પ્રેમથી એમને કન્વિન્સ કરવા, એમનું હૃદય પરિવર્તન લાવવા માટે ખૂબ મહેનત કરવી. અરે હું કોઈ છોકરીના પ્રેમમાં હોઉં અને મા બાપ માને નહીં તો હું પૂરી કોશિશ કરીશ કે એમાં શું ખોટું છે, એમાં સારું છે, આમ છે, તેમ છે, ગમે તે રીતે કન્વિન્સ કરું. તો વૈરાગ્યનો એવો પ્રેમ હોવો જોઈએ કે તારો વૈરાગ્યનો નિર્ણય બદલાય નહીં અને એ લોકોનું હૃદય પરિવર્તન થાય. અંતે દે આર કન્વિન્સ કે મને તો તું સુખી થાય એવી ઈચ્છા છે અને આઈ એમ કન્વિન્સ તું આ માર્ગે સુખી થશે. બસ. તો અમારા નેમીજી જ્યારે 25 વર્ષના હતા અને જ્યારે એને દીક્ષા માટેની પરમિશનનો પ્રસંગ બન્યો, મા બાપે તો લગભગ અથવા તો પૂરી સંમતિ આપી જ દીધી હતી. પણ એના એક સ્વજન કે સારું જ છે, આ માર્ગ સારો છે, એ બી સત્સંગી જ છે, પણ એમ કે મારામાં થોડા પ્રશ્નો મૂંઝાય છે. 3 પ્રશ્ન પૂછ્યા, 3 જવાબ નેમીજીએ આપ્યા અને અંતે એમને કીધું કે જા, કલ્યાણ થાય, તારું મંગલ થાય આ માર્ગે. પહેલો પ્રશ્ન એમ કર્યો કે હમણાં તો તારા ભાવ સારા છે, પણ કોઈ વાર તારા ભાવ બદલાઈ જાય, કોઈ વૃત્તિઓ તને નડે અને તું દુઃખી થાય, એના કરતાં પરનીને જેટલું ધર્મ થાય એટલું કર, એટલે ખોટું કરવું હોય તો આમ ને સાચું કરવું વગેરે વગેરે. તો કોઈક વાર આજ જેવા ભાવ તારા ન રહ્યા અને પછી કોઈ વાર દીક્ષા તોડવાનો પ્રસંગ બને કે એવું કંઈક બને, આ વિચાર તું કર્યો? એટલે એને સામે પ્રશ્ન કર્યો. એને 3 પ્રશ્નના ઉત્તર આપ્યા નથી. 3 પ્રશ્નને સામે 3 પ્રશ્ન. આ એના માસી તરફથી પ્રશ્ન હતો. એટલે એને એટલું જ કીધું કે તમે મારા માસા સાથે પરણ્યા ત્યારે કોઈ વાર એ તમને ડિવોર્સ આપી દે એવો ભય નડતો હતો? તો કે તે વખતે હું એટલી ઉમંગમાં હતી કે આવો વિચાર જ ના આવ્યો. અને આવું અશુભ અશુભ નહીં વિચારવાનું, લગ્નનું મુહૂર્ત નીકળી ગયું હોય તો. કે એમ જ માસી. બીજો પ્રશ્ન છે કે તું પહેલી વખત, ચલો સત્સંગ તો કરીએ અને ગમે, એ અમને પાછું બહુ ગમે, મા બાપને એ બહુ ગમે, છોકરાઓને સત્સંગ ગમે એ બહુ ગમે, અને જ્યારે છોકરાઓ સત્સંગ પ્રમાણે અનુસરે તે પાછું ના ગમે. એટલે કે ફર્સ્ટ ટાઈમ છે, આવું સ્ટેપ લે છે. એટલે એને પૂછ્યું કે મૂન પર જ્યારે માણસ ફર્સ્ટ ટાઈમ ગયો એની પહેલા એ કેટલી વખત ગયો હતો? મૂન પર, ચંદ્રમા પર પહેલી વખત જ્યારે પહેલો માણસ ગયો એની પહેલા એને કેટલો અનુભવ હતો મૂનનો? દેર ઇઝ ઓલવેઝ અ ફર્સ્ટ ટાઈમ. અને પછી તો ડાયરેક્ટ માસી જ હતી, એટલે એની મા જેવી જ હતી. એટલે પૂછ્યું કે તમે લગ્ન કર્યા મારી માસા સાથે, એની પહેલા તમને લગ્નનો કેટલો અનુભવ હતો? માસી કે છેલ્લો પ્રશ્ન. મને લાગે માસીએ તારો વૈરાગ્યને એકદમ ટાઈટ કર્યો છે. મેં જેટલી મહેનત કરી છે એના કરતાં તારી માસીએ હાઈએસ્ટ મહેનત કરી છે. એ જવાબ આપતા આપતા તો એ કે હું આ નીકળ્યો એવો તૈયાર કર્યો. તો ત્રીજો ને છેલ્લો પ્રશ્ન કે તું 25 વર્ષનો છે, હજી તારી ઉંમર ઘણી નાની છે અને તારી બુદ્ધિ કાચી હોય. વડીલોને તો હંમેશા એમ જ લાગે, એનો છોકરાને છોકરો આવી ગયો હોય તો બી એની બુદ્ધિ કાચી. એટલે નેમીજીએ કીધું 25 વર્ષના છોકરાના હજી લગ્ન ન થયા હોય ને તો એમ કહેવામાં આવે કે બહુ મોડું થઈ ગયું છે. આ તો વ્યવહાર દ્રષ્ટિથી કહું છું કે 25 વર્ષે, હું ઇન્ડિયન મેન્ટાલિટીની વાત કરું, જ્યાં 21 વર્ષે જ વાત શરૂ કરે
કે 25 વર્ષ તો એમ કહેવાય કે હજી 25 વર્ષનો થયો, હજી પરણ્યો નથી, બહુ મોડું થયું છે. વ્યવહાર દ્રષ્ટિથી કહું છું. અને પરમાર્થ દ્રષ્ટિએ તો અનંતકાલ પરિભ્રમણ મેં કર્યું છે, હવે તો બહુ મોડું થઈ ગયું છે, હવે તો એક દિવસની વાર ના છે. સ્વજનની ચિંતા ન કરો એમ નથી, પણ એ ચિંતા કરવામાં તમારો નિર્ણય ના બદલો, વૈરાગ્યનો. એમનું હૃદય પરિવર્તન લાવો, એમના આશીર્વાદ સાથે આ માર્ગે પ્રયાણ કરો. અને બીજી મોકાન, એક બે મોકાન, મારો તો ટાઈમ થઈ ગયો. બીજી મોકાન એ છે, મારામાં હજી પાત્રતા જ ક્યાં છે? હજી કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, માયા હજી તો કેટલું બધું નડે છે. ખરેખર હું દીક્ષા માટે લાયક છું? હું ડોક્ટર છું, ડોક્ટર છું, નામ આગળ લગાડતો નથી એ વાત અલગ છે. મલમના નહીં, કલમના, પણ ડોક્ટર છે. તમે કોઈ બીમારી લઈને ડોક્ટર પાસે જાઓ અને ડોક્ટર કે પહેલા તું સારો થઈ જા પછી દવા આપીશ, આવું બને? તું દવા લે એટલે સારો થઈ જાય, તું સારો થઈને આવ પછી હું દવા આપીશ. તું કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, માયાથી મુક્ત થઈ જા પછી મારી પાસે આવ, પછી તને દીક્ષા આપીશ. પછી શું કામ આવીએ તમારી પાસે? તમે દીક્ષા આપો એટલે એક માત્ર કામ આ જ રહે, કામ એક આત્માર્થીનું, બીજો નહીં મનરોગ. અત્યારના તો ઘણા કામ આવે છે, એક દીક્ષા આપી દો પહેલા, એટલે હવે એક જ કામ રહે, અંતર શુદ્ધિનું. દીક્ષા એ તો દીપ પ્રાગટ્ય છે, પછી પ્રોગ્રામ સ્ટાર્ટ થાય છે. શ્રી શ્રી રવિશંકરજીએ દીપ પ્રાગટ્ય કર્યું અને મહોત્સવનો શુભારંભ થયો. એમ સંન્યાસ તો દીપ પ્રાગટ્ય છે તારી સાધનાનું. એના માટે એની પહેલા જે તે બધું કર્યું હોય ઠીક છે, સારી વાત છે, સુવિચાર છે, પણ એટલે પાત્રતાના વિકલ્પ નહીં કરવા. ને બધા સમસ્યાની ઉકેલ આવે જ છે. ગમે તેવો મોહ નડશે ને તો પણ એનો ઉકેલ છે જ. અને સત્પુરુષો કંઈક જુદી પદ્ધતિથી શીખવાડે છે, અને તે એ sometimes you might not be able to solve your problems through logical thinking. You should apply lateral thinking. લોજિકલ થિંકિંગ એટલે તર્કયુક્ત વિચારણા, અને લેટરલ થિંકિંગ એટલે પાર્શ્વ વિચારણા. આ શું છે? એક ખેડૂત હતો, એનું બહુ તોતિંગ દેવું થઈ ગયું હતું, એટલે ઘણું દેવું થઈ ગયું હતું, અને એ વર્ષે એને દેવું ચૂકવવાનું હતું, તે વર્ષે પણ પાક થયો નહીં. હવે બહુ મૂંઝાયો કે જો થોડો સમય આપે નહીં આ શાહુકાર તો ચોક્કસ મારી ધરપકડ થશે. એટલે બહુ ગભરાતો ગભરાતો દયાની ભીખ માંગવા માટે એ જઈ રહ્યો છે. એની દીકરી પણ સાથે આવી, પંચ બેઠી હતી આખી, અને ત્યાં આગળ નિર્ણય થવાનો હતો, અને ખૂબ દયાની ભીખ માંગી કે થોડો સમય આપી દો તો હું બધું દેવું ચૂકવી લઉં, ને અમને એને એરેસ્ટ કરવાના હતા. શાહુકારની દ્રષ્ટિ બગડી. આ ખેડૂતની પુત્રી જે સાથે આવી હતી એના ઉપર દ્રષ્ટિ બગડી. એટલે પેલા શાહુકારે કીધું કે હું તમને બે ઓપ્શન આપું છું, ચાલો એક પ્રયોગ કરીએ. એક ઝોલી છે, એની અંદર હું આસપાસથી બે પથ્થર નાખીશ, એક કાલો પથ્થર, એક સફેદ પથ્થર, અને પછી તમારે કાઢવાનું. પેલી દીકરીએ એમાંથી એક પથ્થર કાઢવાનો. જો સફેદ પથ્થર નીકળે તો આનું બધું દેવું માફ, સમય વધારવાની વાત નહીં, દેવું જ માફ. અને પેલી એ છોકરીએ પણ મને પરણવાનું નહીં. પરંતુ જો કાલો પથ્થર નીકળે તો દેવું માફ થશે, પણ પેલી કન્યાએ મારી સાથે લગ્ન કરવા પડશે. શાહુકારની ઉંમર પણ મોટી, કુરૂપ પણ હતો, પણ એની વૃત્તિ બગડી હતી, એટલે એના આવો ઓપ્શન મૂક્યું. શું?
કાળો પથ્થર હોય તો દેવું માફ પણ લગ્ન કરવા પડશે મારી સાથે. સફેદ પથ્થર હોય તો દેવું પણ માફ અને પર લગ્ન પણ નહીં કરવા પડે. આખી સભાએ કીધું બહુ સુંદર, આમ બી એને અરેસ્ટ થવાનો અવસર છે જ. આ પ્રયોગ કરવામાં તો દેવું બંનેમાં માફ થઈ જશે, એકમાં ખાલી કન્યાએ લગ્ન કરવા પડશે, પણ પેલો જેલ ભેગો તો નહીં થાય. ત્રીજું ઓપ્શન નહોતું કે હું આ પ્રયોગ કરવા તૈયાર નથી. હવે આ ફિક્સ થઈ ગયું કે આ બે માંથી એક પથ્થર એને જોલીની અંદર હશે, હાથ નાખી એક પથ્થર કાઢવાનો અને જે આવે તે ભગવાનનો ન્યાય. તમે જેમ પેલી ચિઠ્ઠીઓ ઉપાડો ને તેમ. હવે કન્યાએ વિચાર્યું કે જો હું હા પાડું, આ સાવકારની દાનત બગડી છે, એ થોડે દૂર બધા પથરાઓ હતા, ત્યાં ઝોલી લઈ ગયો અને બે પથરા લીધા પણ એને બંને કાલા પથ્થર જ લીધા. એ પેલી છોકરી જોઈ ગઈ. એટલે હવે જે પણ હું કાઢીશ કાલું જ નીકળવાનું, અને કાલું પથ્થર નીકળે તો એની શું શરત છે કે દેવું માફ પણ પેલી કન્યાએ લગ્ન કરવા પડશે. તમે સમજ્યા? એટલે કે જો હું હા પાડું તો મારા જીવનનું બલિદાન આપવું પડશે, ના પાડું તો મારા પિતાની ધરપકડ થશે. અને હું જો પ્રગટ કરું કે આ સાવકાર લુચ્ચાઈ કરે છે તો એ ભયંકર વેર લેશે મારો. લોજિકલ થિંકિંગ, ઇમોશનલ થિંકિંગ તો બાજુ પર, લોજિકલ થિંકિંગ બી નહીં. શી વેન્ટ ઓન ધ લેટરલ થિંકિંગ. એ દ્રષ્ટિથી સમથિંગ આઉટ ઓફ ધ બોક્સ, અને સમસ્યાનો ઉકેલ થઈ ગયો. જોલી ત્યાં નીચે, સાવકાર ખુરશી પર બેઠો હતો, નીચે જોલી હતી. તો કે હું ઓપ્શન લઉં છું ઉપાડવાનું. જોલીમાંથી એક પથ્થર કાઢ્યો, હજી મુઠ્ઠીમાં છે, અને એવી યુક્તિ કરી, એવું નાટક કર્યું કે એ જરા ખુરશી સાથે અથડાય, જે ખુરશી પર સાવકાર બેઠો હતો, અને એ પથ્થર જાણે ધક્કાથી કશે ફેંકાઈ ગયો. લોકોને આવું જ લાગ્યું કે ધક્કો લાગ્યો એટલે પથ્થર હાથમાંથી ફસકી ગયો ને કશે ફેંકાઈ ગયો, પણ એકચ્યુઅલમાં એને જાણી જોઈને કર્યું. તો હવે પેલી કન્યા કહે છે કે હવે મેં તો જોયો બી નહોતો એ કયા કલરનો પથ્થર હતો, પરંતુ અંદર જે પથ્થર છે એનાથી જુદા રંગનો છે. તમે અંદર કયો પથ્થર છે તો જોઈ લો. કયો પથ્થર હતો? કાળો પથ્થર હતો. તો પેલો પથ્થર કયો હશે? સફેદ. સફેદ પથ્થરની શું શરત છે? દેવમાફ અને લગ્ન પણ નહીં. આ મોહ સામે જીતવા માટે બહુ બલવાન બનવાની જરૂર નથી, કળવાન. અને કલ બધી સત્પુરુષના વચનામૃત, મુદ્રા અને સત્સમાગમ આપે છે. એ જબરદસ્ત આધારે આ સ્ટેપ લેવાય છે. એટલે કર્મને દગો કેમ આપો, ઉદયને દગો કેમ આપો કે જેથી એ નિષ્ફળ થાય, નિર્જરી જાય. એ યુક્તિ સત્પુરુષની માત્ર વચનામૃત નહીં, વચનામૃત, મુદ્રા અને સત્સમાગમ. અરે ઢોલ નગારા વાગે. આપણે મહાભિષેક વખતે તો નિશ્ચિત બી નહોતું કે આવું કંઈ કરવાનું. હાર ચડતો તો ત્યારે ઓડિયો ડિપાર્ટમેન્ટે બહુ સારું મ્યુઝિક મૂક્યું. એ સારું મ્યુઝિક આવે એટલે બધા નાચવા જ લાગે. અને સત્પુરુષનો યોગ હોય એટલે ખપી જીવ તો એ વિલંબ કર્યા વિના આ માર્ગે આરૂઢ થાય. સંવેગ વધારે, નિર્વેદ વધારે. જો સાચી સમજણ મળે, સાચી ભક્તિ જાગી હોય. ચલો સાચી શબ્દ બી કાઢી નાખું છું ભક્તિ માટે. સાચી સમજણ તો બરાબર ને, એ તો પ્રભુ તરફથી છે. સાચી સમજણ પ્રાપ્ત થઈ, થોડી પણ ભક્તિ જાગી હોય, આ જ્ઞાન ભક્તિના આધારે તો તમે કોઈ પણ ઉદયને પાર કરી શકો, સંવેગ નિર્વેદ ઉત્પન્ન કરી શકો. જો મિત્રો અનેક પ્રકારના હોય સંસારમાં. કેટલાક તો આપને મિત્ર બનાવીએ કારણ કે એ ફ્રી હોય, બીજા કોઈ ફ્રી જ ના હોય. એટલે કે કોણ ફ્રી છે આત્માર્પિતમાં? કોણ ફ્રી છે? મારો ફ્રેન્ડ.
નેમીજી તો ટાઈમ આપતા નથી, અપૂર્વજી બી ટાઈમ આપતા નથી, મૌલિકજી બી ટાઈમ નથી આપતા, રાજુજી તો અહીંયા હાજર જ હોતા નથી, તો કોઈ નથી, તો કોણ ફ્રી છે એને મિત્ર બનાવી દે. એટલે કેટલાક લોકો ખાલી જે ફ્રી હોય એને મિત્ર બનાવે, કેટલાક જેને દરરોજ મળી શકાતું હોય એવાને મિત્ર બનાવે, કેટલાક લોકો એને જેવી આદત છે એવી જ પેલાની આદત હોય જુઠ્ઠાણું કરવાનું, તો સમાનશીલ વ્યસનેષુ સખ્યમ. કેટલાક તો એનું કયું કયું કરે ને એટલે મિત્ર બનાવે, કે આ નેમીજી આર્ગ્યુમેન્ટ બહુ કરે, પણ પેલો હું કહું ને આમ કર એટલે બેસી જાય, આમ કરવું થાય, હી ઇઝ માય ફ્રેન્ડ. સાચા મિત્ર એક સદગુરુ જ છે. લેટેસ્ટ ઇન્ફોર્મેશન એ છે કે 7.5 અબજ વસ્તી છે દુનિયાની આજે. એટલે મેં આગળ કહ્યું હતું એમ 7.5 અબજ લોકોનો હેત તમારા પ્રત્યે અને એક શ્રી સદગુરુની નિષ્કારણ કરુણા, આ વધી જાય, આ આધાર. તો આ કાર્ય થવું જોઈએ પ્રગાઢ પ્રેમની ઘટના છે. કારણ કે ગુરુને શાસ્ત્રમાં મૃત્યુ કીધું છે. મૃત્યુ કેમ કીધું હશે? તો કે ગુરુ જ્યારે તમારું અજ્ઞાન દૂર કરે ને ત્યારે તમને ગુરુ બહુ ગમે. અરે હું કેવું ખોટું સમજતો હતો, આજે સમજાયું, ગમ્યું કે નહીં? ગમ્યું કે નહીં? ગુરુ જ્યારે આસક્તિ તોડાવે ને અજ્ઞાન તોડાવે ત્યારે ગમે, આસક્તિ તોડાવે ત્યારે કોઈ વાર ન ગમે, પણ સાચું તો લાગે જ કે આ મારી વિષયાસક્તિ તોડાવી, ભલે હમણાં મને ખેદ થાય પણ સાચું જ. પણ ગુરુ જ્યારે અહંકાર તોડે ત્યારે ગમે પણ નહીં ને સાચું પણ ન લાગે. એટલે કીધું ગુરુ મૃત્યુ છે. અને આવા ગુરુના પ્રેમમાં પડ્યા તમે, એટલે કે તમે મૃત્યુના પ્રેમમાં છો, ગહન પ્રેમમાં છો. તો આ જ માર્ગ છે તમારામાં. જે મૃત્યુના પ્રેમમાં પડી શકે, સ્વેચ્છાએ મૃત્યુ તરફ દોડી શકે, એ સંન્યસ્ત જ છે. સંન્યાસ લેવાની જરૂર નથી. તો પછી માછલી અને પાણી જેવો સંબંધ છે ગુરુ શિષ્યનો. પ્રાણ છૂટી જાય પાણી વિના માછલીના. માછલી માટે જલ જલ નથી, માછલી માટે પ્રાણ છે. તમારા માટે જલ હશે પણ માછલી માટે તો એ પ્રાણ છે. આવો તીવ્ર પ્રેમ. અને આ તીવ્ર પ્રેમ જાગે એટલે શું થાય ખબર છે? હૃદય ખીલવા લાગે. અને હૃદય પાસે એક ચીજ છે, છલાંગ મારાવી શકે, બુદ્ધિ નહીં કરી શકે. હું બુદ્ધિની જરૂર નથી એમ નથી કહેતો, વિચારની મર્યાદા છે. બુદ્ધિથી તમે નિર્ણય લઈ શકો, પણ નિર્ણયને એક્ઝિક્યુટ કરવા માટે પેશન જોઈશે, હૃદય જોઈશે. બુદ્ધિ બધું કહે છે ને કે આ જ માર્ગ સાચો છે, કહે છે કે નહીં, પણ હૃદય ખીલ્યું નથી એટલે યુ કાન્ટ જમ્પ. વિચારનું ફળ સંન્યાસ ન હોય, હૃદયનું ફળ સંન્યાસ હોય. જમ્પ મારવાની તાકાત હૃદય જ આપી શકે. અને આ હૃદય ત્યારે ખીલે જ્યારે આવા કોઈક સત્પુરુષ પર અપાર પ્રેમ જાગે. પછી તો અંધકાર ધીમે ધીમે નાશ પામે. લાઈટ કરો એની સાથે નાશ. સંકલ્પ એક ક્ષણમાં, પેલાને ક્યાં ટાઈમ પણ આપ્યો હતો? અનિરુદ્ધને ટાઈમ ક્યાં આપ્યો હતો? એને ખાલી સ્ટેજ સુધી આવતા એટલો ટાઈમ આપ્યો હતો કે ના પાડવી હોય તો. જોકે એની તો ઝંખના જ બહુ હતી, એ વાત અલગ છે. પણ મેં કીધું જો વર્ષ એ જ સામેથી કહેતો હતો, બાપા પ્લીઝ આ વર્ષે કરજો. આ વર્ષ ગયું ને તો કોઈ વાર શું થઈ જાય ખબર ના પડે. સડનલી કોઈ છોકરીનું માંગો આવી જાય, મા બાપ કે આ બહુ સારું ઘર છે, હવે કરી લાખ. હવે કેટલા વર્ષનો થયો એ? 28, 29 નો. એટલે થોડું દબાણ આવે ને તે વખતે જરાક મંદતા હોય ભાવનું, કઈ બીજો જ માર્ગ પકડાઈ જાય. કે બાપા મને કે પાછો, બાપા વિલંબ નહીં કરો, વિલંબ નહીં કરો. મેં તો મારે કહેવાનું હોય લોકોને, વિલંબ ન કરો. એટલે હૃદય છલાંગ મરાવશે, બુદ્ધિ મેથેમેટિક્સ કરશે. ફાયદો છે કે ઘર ગૃહસ્થીમાં રહીને બી થાય જ છે ને. ફાયદો શું છે આ બધું છોડવાનું? પછી તો આમ નહીં થાય ને તેમ નહીં થાય ને પેલું નહીં થાય. ભય, ફાયદા, ભય, આ બધું બુદ્ધિ વિચારે. અને ગુરુનો પ્રેમ હૃદય એવું ખીલાવે કે બુદ્ધિને સ્પેસ જ ના હોય એનું કોઈ પોઈન્ટ મૂકવા માટે. છલાંગ લાગી જાય. સંન્યાસ માટે તે તૈયાર છે
જે એમ સમજે કે આ સંસાર મિથ્યા છે એ વાત ખોટી છે. તાલીઓ પછી પાડજો. આ વાત ખોટી છે. જે સમજે નહીં, જેને લાગે, બેમાં ફેર છે. એક હું સમજું કે સકલ જગત તે એઠવત છે. આ તો બીકોઝ યુ નો ગુજરાતી, દેટ્સ વાય યુ આર સેઇંગ. અને એક મને લાગુ, તમને માટી જોઈને એમ વિચાર કોઈ બી આવે છે કે આ માટી છે, આ માટી છે, આ માટી છે, જેમાં છે લાગે જ છે. આમાં વિચારવાનું શું ને સમજવાનું શું? માટી છે તો છે. પણ સોનું આવે ને, નહીં નહીં, આ તો પૃથ્વીનો વિકાર છે, આ તો માટી છે, એટલે તમને લાગતું નથી એ માટી. તમે સમજો છો કે આની વેલ્યુ માટી જેવી છે, પણ તમને લાગતું નથી. સંન્યાસ માટે તે તૈયાર છે જેને લાગે છે કે આ મિથ્યા છે, માયિક છે. બસ. અને પછી તો બધું વ્યર્થ દૂર થઈ જાય. મહાપુરુષનું આમંત્રણ આવે પછી નિયંત્રણની બહુ મહેનત કરવી પડતી નથી. બિરબલે કીધું મોટી લીટી દોરી લો ને એટલે પેલી છોટી થો જાય. એવી રીતે જેવું મોટા પુરુષને એ પ્રેમ પુરુષ અને પુરાણ પુરુષની પ્રેમ સંપત્તિ એનો અનુભવ થાય પછી બધું તુચ્છ ભાસવાનું. વ્યર્થ ભાસે એટલે નીકળે જ. સૂકા થઈ જાય ને પાંદડા એટલે ઝાડ પરથી ખરે. અને એ ખરતી વખતે બી દેર ઇઝ સાયલન્ટ ફોલિંગ. બેન્ડ વાજા વગાડો છો, મ્યુઝિક વાગે જ્યારે આમ ઝાડ પાંદડું કાઢતો હોય ત્યારે કે ઓડિયો સ્ટાર્ટ કરો, હવે આત્માર્પિત દીક્ષા. સાયલન્ટ ફોલિંગ. અવાજ કર્યા વિના, અહંકાર કર્યા વિના. મારે ખાલી આજે એટલું જ નિરીક્ષણ કરવાનું હતું કે આ 5 જન્મથી કોણ વધારે ફોર્સથી દાગીના કાઢીને ફેંકે છે. એ કાચો, એ કાચો. કારણ કે વ્યર્થ માટે આટલો બધો દ્વેષ કરવાની જરૂર નથી. એ સરકી જવું જોઈએ. પણ આ તો બધું બાંધીને રાખ્યું હોય તો કાઢીને ફેંકી દો. આમ તમે કેળાની છાલને આમ ફેંકો છો. કેલું ખાતી વખતે કેળાની છાલને ઠીસું ઠીસું. આ કાચો વૈરાગ્ય છે, જેમાં અહંકાર હોય, જેમાં દમ સાયલન્ટ ફોલિંગ, સૂકા પાંદડાની જેમ. એટલે મેં જે જજમેન્ટ લેવાનું હતું મેં લઈ લીધું. બટ આઈ એમ ઓલવેઝ રેડી. નેક્સ્ટ મોમેન્ટ ઇફ યુ ચેન્જ, આઈ વિલ ચેન્જ. પણ આને જોરથી ફેંક્યું તો આ નકામો છે. કારણ કે એને તારું બગાડ્યું તો શું કે આટલો ગુસ્સામાં ફેંકે છે. આમ કાઢી નાખ. અમે લોકો તો આમ કેલાની છાલ આમ ખાય ને આમ ખાય ને અમારું તો ઇન્ડિયા જ્યાં ત્યાં ફેંકી દેવાય. અમારે કઈ ગાર્બેજ સુધી જવાની જરૂર ના હોય. એ તો મજા છે ઇન્ડિયામાં, ખાવા પીવાનું, પ્રેમાર્પણ. તો આ 5 સાહસિકોને એટલું સમજાયું છે, એક મ્યાનમાં 2 તલવાર નહીં રહી શકે. કાં તો સંસાર રહી શકે, કાં તો પરમાત્મા રહી શકે. કાં તો હું રહી શકું, કાં તો તું રહીશ. અને અમારે હવે પરમાત્મા જોઈએ છે અમારા હૃદયમાં. તેથી આ માર્ગે આગળ. જો અમે લાસ્ટ સપ્ટેમ્બર 27 સપ્ટેમ્બર પછી તરત બેઠા કે હવે આપણે આ 150મું જન્મ જયંતિ મહોત્સવ એ કઈ રીતે ઉજવવું છે. ત્યારે એસસી આખી સ્ટીયરિંગ કમિટી ભેગી થઈ. મેં બધા પાસે એક ભેટ માંગી કે મારે મારા ગુરુને ધારવી છે, તમારી મદદ વિના હું નહીં કરી શકું. બધા મને એક ભેટ આપો. તો કે બાપા બોલો શું? અમે પ્રેમાર્પણ કરવા તૈયાર છે. બધા પ્રેમાર્પણ કર્યું, પણ તું તમારા બધાના પ્રેમાર્પણ કરતા પણ આ 5 આજે જે પ્રેમાર્પણ કરશે એ સર્વશ્રેષ્ઠ છે અને એની દીક્ષા નિહાળી.